गुड मॉर्निंग फ्रेंड्स, केम छो बदा दोस्तों। चैप्टर 14 जैविक अणु में कार्बोहाइड्रेट अपने कम्प्लीट करूँ। मैं तमने बात करी थी कि सरकार कई रीतनों सिलेबस नक्की करवानी छे कई खबर नहीं, एटले आपणे पाछळनुं चेप्टर हतुं एने हवे अर्धुं मूकी दईए छे अने आगळनुं चेप्टर नंबर 2 भणावीए छे। कारण के चेप्टर नंबर 2 द्रावणो ऑलरेडी एकम कसोटीमां सरकारे मूकी दीधुं हतुं, एटले ई चेप्टर कपावानी कोई शक्यता ज नथी। ओके, बहु ज इंटरेस्टिंग चेप्टर छे अने एकदम सिम्पल चेप्टर छे दोस्तों। द्रावणो धोरण 11 नुं पहेलुं चेप्टर छे, एना केटला कंसेप्ट तमने अहीं काममां आवशे। चलो द्रावणो, व्हाट डू यू मीन बाय सॉल्यूशन, सॉल्यूशन्स दोस्तों, बे के बे करता वधु पदार्थों ने मिश्र करवामां आवे अने समांग मिश्रण मळे। बे के बे करता वधु पदार्थों ने मिश्र करता होमोजिनस मिक्सचर समांग मिश्रण मळे तो तेवा मिश्रण ने द्रावण कहेवाय। शुं कहेवाय? द्रावण। बे के बे करता वधु पदार्थों ने मिश्र करता मळता समांग मिश्रण ने, जोजो शब्द ऊपर भार मूकू छूं, विषमांग मिश्रण ने द्रावण न कहेवाय, पर्टिक्युलर समांग मिश्रण। बे के बे करता वधु पदार्थों ने मिश्र करता मळता समांग मिश्रण ने मारा वाला विद्यार्थी मित्रों द्रावण कहे छे। द्रावण मां दोस्तों जे पदार्थनुं प्रमाण सौथी वधारे होय तेने द्रावक कहेवाय, અને જે ઘટક કે ઘટકોનું પ્રમાણ કમ્પેરેટિવલી એક પદાર્થ કરતાં ઓછું હોય એને દ્રાવ્ય કહેવાય। દ્રાવણમાં એક દ્રાવક અને એક કે એક કરતાં વધારે દ્રાવ્ય હોય, દ્રાવણમાં જે દ્રાવણમાં રહેલા ઘટક પૈકી અથવા તો ઘટકો પૈકી જે ઘટકનું પ્રમાણ સૌથી વધુ હોય તેને દ્રાવક સોલ્વેન્ટ કહે છે। કેટલીક વખત મિત્રો તમે લોકો ભૂલ કરશો, જો દ્રાવણમાં રહેલા ઘટકો પૈકી જે ઘટકનું પ્રમાણ સૌથી વધુ હોય તેને દ્રાવક કહેવાય। હવે તમને એમ કીધું હોય કે 10 ગ્રામ ડાયહાઇડ્રોજન અને 28 ગ્રામ ડાયનાઇટ્રોજનનું મિશ્રણ છે, તો આ મિશ્રણમાં કયો પદાર્થ દ્રાવ્ય તરીકે વર્તે અને કયો પદાર્થ દ્રાવક તરીકે વર્તે? એકદમ સિમ્પલી આવા સવાલ તો કેટલીક વખત દોસ્તો કોમન એન્ટ્રન્સ એક્ઝામમાં પણ પૂછાયેલા છે। તો સાહેબ તમે તો શીખવાડ્યું હતું જે ઘટકનું પ્રમાણ વધારે હોય એને દ્રાવક કહેવાય, એટલે ઠોકે 28 ગ્રામ નાઇટ્રોજન દ્રાવક છે। લા ભાઈ, દ્રાવ્ય અને દ્રાવક નક્કી કરવા માટે મોલ પ્રમાણ લેવાનું હોય। ચલો 10 ગ્રામ H2 માં હાઇડ્રોજનના મોલ કેટલા હોય? 5 મોલ। 28 ગ્રામ N2 માં નાઇટ્રોજનના મોલ કેટલા હોય? 1 મોલ। તો બોલો હવે કોણ વધારે છે? H2। H2 આમાં દ્રાવક છે અને N2 આમાં દ્રાવ્ય છે, ખબર પડે છે? પાકું સમજાય છે કે નથી સમજાતું? એટલે દ્રાવણમાં રહેલા ઘટકો પૈકી જે ઘટકનું અહીંયા તમારે યાદ રાખવાનું મોલ પ્રમાણ સૌથી વધારે હોય, દળ નહીં જોવાનું, ખબર પડી કે કદ નહીં જોવાનું, મોલ પ્રમાણ સૌથી વધુ હોય તો તેને શું કહેવાય? દ્રાવક કહેવાય। દ્રાવણમાં રહેલા ઘટકો પૈકી જે ઘટક કે ઘટકોનું પ્રમાણ ઓછું હોય તેને દ્રાવ્ય કહે છે।
द्रावण में एक द्रावक अने एक के करता वधु द्राव्य घटकों रहेला होय छे। द्रावण में एक द्रावक अने एक के एक करता वधु द्राव्य घटकों रहेला होय छे। द्रावण में एक द्रावक अने एक के एक करता वधु द्राव्य घटकों रहेला होय। दोस्तों जे द्रावण में एक द्रव्य अने एक ज द्रावक आवेल होय तेवा द्रावण ने द्विअंगी द्रावण बाइनरी सॉल्यूशन कहेवाय। जे द्रावण में मात्र एक ज द्रावक अने एक ज द्रव्य पदार्थ हाजर होय तेवा द्रावण ने द्विअंगी द्रावण ने केवु सॉल्यूशन कहे बाइनरी सॉल्यूशन कहे छे। ओके समझाई छे बधाने। दोस्तों आपणे आ चेप्टर में मोटा भागे द्विअंगी द्रावण नो अभ्यास करवानो छे जेमां एक ज द्रावक अने एक ज द्राव्य घटक हशे। एक द्रावक अने एक करता वधु द्राव्य घटकों होय तो एवा द्रावण ने बहुअंगी द्रावण कहेवाय। फॉर एक्जाम्पल पाणी में मीठू नाखीने हलावी दो तो मीठानुं समान द्रावण मळे ई द्विअंगी द्रावण थयुं। एमां पाणी छे ई द्रावक छे, मीठू छे ई द्राव्य छे, द्विअंगी द्रावण छे। પણ પાણી છે એમાં મીઠું નાખો હલાવો, ખાંડ નાખો હલાવો, લીંબુનો રસ નાખો હલાવો તો હવે દ્રાવ્ય બહુ બધા થઈ ગયા, મીઠું, ખાંડ, લીંબુનો રસ, એટલે દોસ્તો એ બહુઅંગી દ્રાવણ બની જાય સિમ્પલી, એકદમ સિમ્પલી। ત્યારબાદ દોસ્તો આપણે વાત કરી કે દ્રાવણમાં રહેલા ઘટકો છે એ એકબીજા સાથે એટલા ભળી ગયેલા હોય કે એને નિશ્ચિત હદ રેખાથી અલગ કરી શકાય નહીં। તો દ્રાવણમાં રહેલા ઘટકોને ठारण, उत्कलन, सेंट्रिफिकेशन, गाळण जेवी भौतिक पद्धतिथी अलग पाड़ी शकाता नथी। वळी द्रावण में रहेला द्राव्य घटकों होय एना कणोनो व्यास एक नैनोमीटर एटले के 10^-9 मीटर जेटलो होय छे। द्रावण में रहेला द्राव्य घटकों ना કણોનો વ્યાસ 10^-9 મીટર એટલે કે 1 નેનોમીટર જેટલો હોય છે। બીજી વાત, દ્રાવણમાં રહેલા દ્રાવ્ય ઘટકોને દ્રાવણમાંના ઘટકોને દ્રાવણમાંના ઘટકોને ઠારણ, ઉત્કલન, गाळण के सेंट्रीफ्यूगेशन जेवी भौतिक पद्धति वडे अलग पाड़ी शकाता नथी। द्रावणमाना घटकोने ठारण, उत्कलन, गाळण के सेंट्रीफ्यूगेशन जेवी भौतिक पद्धतिओ वडे अलग पाड़ी शकाता नथी। तो आ जनरल कंसेप्ट केटलो दोस्तों आपणे द्रावणोनो बे के बे करता वधु पदार्थोने मिश्र करवामां आवे अने समान मिश्रण मळे एने कहेवाय द्रावण। द्रावणमां रहेला घटकों पैकी जे घटकनुं प्रमाण सौथी वधारे होय एने द्रावक कहेवाय, जे घटक के घटकोनुं प्रमाण ओछुं होय एने द्राव्य कहेवाय। द्रावणमां एक ज द्रावक अने एक एक करता वधु द्राव्य होय छे। जे द्रावणमां एक ज द्रावक अने एक ज द्राव्य होय एने बाइनरी सॉल्यूशन द्विअंगी द्रावण कहेवाय। द्रावणमां रहेला द्राव्य घटकोना कणोना कदनो व्यास, कणोनो व्यास કેટલો હોય 10^-9 મીટર। દ્રાવણમાંના ઘટકોને ઠારણ, ઉત્કલન, ગાળણ કે સેન્ટ્રીફ્યુગેશન જેવી ભૌતિક પદ્ધતિ દ્વારા અલગ પાડી શકાતા નથી। ચલો દોસ્તો હવે આપણે
द्रावण में रहेला द्रावक अने द्राव्यनी भौतिक अवस्थाना आधारे द्रावणनु वर्गीकरण करीए छे। द्रावण में रहेला द्राव्य अने द्रावकनी भौतिक अवस्थाना आधारे द्रावणनु वर्गीकरण। मारा वाला विद्यार्थी मित्रों, द्रावण में रहेला द्राव्य अने द्रावकनी भौतिक अवस्थाना आधारे द्रावणनु वर्गीकरण नौ प्रकारे थाय छे। आ द्रावण में द्रावकनी भौतिक अवस्थाना आधारे द्रावणनी भौतिक अवस्था नक्की थाय छे। बराबर, द्रावण में द्राव्य अने द्रावकनी भौतिक अवस्थाना आधारे द्रावणनु वर्गीकरण, एटलू कॉपी कर देवानु, द्रावण में रहेला द्राव्य अने द्रावकनी भौतिक अवस्थाना आधारे द्रावणनु वर्गीकरण, द्रावणनु वर्गीकरण केटला प्रकार थाय छे? नौ प्रकारे थाय छे। द्रावणनी भौतिक अवस्था, शब्द पर भार मूकू छू, द्रावणनी भौतिक अवस्था, द्रावकनी भौतिक अवस्था पर आधार राखे छे। तो नेचरल छे, जे पदार्थ वधारे छे ई प्रकारनी द्रावणनी अवस्था हशे। सिंपल छे। तो अहीं हूँ एक कोष्टक बनावुं छूं, तमारे लोकोने ई प्रमाणे याद राखवानुं। पहला लखुं छूं द्राव्यनी भौतिक अवस्था, पछी लखुं छूं द्रावकनी भौतिक अवस्था, पछी लखुं छूं द्रावणनो प्रकार, द्रावणनो प्रकार, अने पछी लखुं छूं ए प्रकारना द्रावणना उदाहरणो। बराबर छे। चलो धारो के दोस्तों, द्रावण में रहेला द्राव्य नो प्रकार घन छे। द्राव्य केवु छे? घन। द्रावक ए घन छे। घन घन भेगू थईने समांग द्रावण घन द्रावण ज बनावे दोस्तों, ई काय प्रवाही ना बनी जाय, खबर पड़े छे? घन द्राव्य, घन द्रावक में द्राव्य थईने शुं बनावे? घन द्रावण बनावे। एवा प्रकारना द्रावणना उदाहरणमां कोई पण प्रकारनी घन मिश्र धातु लेवाय। मिश्र धातुमां जनरली झिंक अने कॉपरनी मिश्र धातु कई? पित्तळ, पछी ब्रॉन्ज, स्टील, मोनल मेटल वगैरे वगैरे वगैरे। जनरली मिश्र धातुने शुं कहेवाय? घन द्रावण कहेवाय। ઝિંક અને કોપરની મિશ્ર ધાતુ હોય પિત્તળ, તો પિત્તળમાંથી આપણે કોપર અને ઝિંકને સાદી ભૌતિક પદ્ધતિ વડે અલગ પાડી શકીએ નહીં, એ સમાંગ મિશ્રણ હોય। ઓકે, ચાલો નેક્સ્ટ। દ્રાવ્ય ઘન જ લઉં છું, દ્રાવક પ્રવાહી લઉં છું। જોજો, ઘન દ્રાવ્ય પ્રવાહી દ્રાવક, એટલે વધુ જથ્થો પ્રવાહીનો છે અને ઓછો જથ્થો ઘનનો છે, તો દ્રાવણ કેવું બને? द्रावण केवु बने दोस्तों? प्रवाह। आ प्रकारना द्रावण में तमे कोनु उदाहरण ले शको? एकदम सिंपल, पानी में खांड, खांड घन छे, पानी प्रवाही छे, वधु पानी लो ने ओछी खांड लो, भेळी नो ओगाळी नाखो, द्रावण केवु बनशे? प्रवाही। बराबर छे। उदाहरण में हूँ लखशु, आपणे उदाहरण में हूँ लखशु, पानी में खांड नु समांग द्रावण, अथवा तो पानी में मीठानु समांग द्रावण। एनी प्रॉब्लम? मीठानु जलीय द्रावण अथवा खांडनु जलीय द्रावण एम पण लखी शकाय, मीठानु जलीय द्रावण अथवा खांडनु जलीय द्रावण। चलो, द्राव्य घन छे अने द्रावक प्रवाह वायु छे, એટલે ઓછો જથ્થો ઘનનો છે અને વધુ જથ્થો વાયુનો છે, તો દ્રાવણ કેવા પ્રકારનું બને? વાયુ। અને એવા દ્રાવણના ઉદાહરણમાં તમે લોકો લખી શકો, અહીંયા કપૂર મૂકો, કપૂર। તો દોસ્તો, તમને બધાને ખબર છે કપૂરનો નાનો એવો ટુકડો છે, કપૂરનું ઉર્ધ્વ પાતન થાય ને સીધું સીધી વરાળ બની જાય, બાષ્પ બની જાય। તો એ કપૂરની બાષ્પ ભળી ગઈ હવા હતી, તો હવા તો વાયુ હતી, કપૂર ઘન હતો। તો દોસ્તો, કપૂર અને હવામાં વધુ પ્રમાણ કોનું હોય? N2, કપૂર અને N2 નું મિશ્રણ, બરાબર।
ઈ વાયુ દ્રાવણનું ઉદાહરણ લખાય. કપૂરને મૂકી રાખો, હવા બા એનું ઉદ્ધ્વપાતન થઈ જાય પછી હવામાંથી કપૂરને અલગ પાડી શકાય નહીં, બરાબર. ચાલો ત્રણ ઘન દ્રાવ્ય લીધા, હવે દ્રાવ્ય પ્રવાહી લઈએ છે ત્રણે ત્રણ વખત, અને દ્રાવક એક વખત ઘન, પ્રવાહી અને વાયુ લઈએ છે, બરાબર. તો દોસ્તો સિમ્પલ વસ્તુ છે, દ્રાવણ છે, દ્રાવણ એનો આધાર તો કોના ઉપર રહેલો છે, દ્રાવકના પ્રકાર. દ્રાવક ઘન છે તો દ્રાવણ કેવો હશે, ઘન. ચલો હવે આવું ઉદાહરણ લો, પ્રવાહી ઓછું હોય ને ઘન વધારે હોય તો ઘન દ્રાવણ બને, એમાં તમારે લોકોને ઉદાહરણ લઈ શકાય કોઈ પણ ધાતુનો એમાલગમ, ધાતુનો એમાલગમ. ધાતુના એમાલગમમાં તમને બધાને ખબર છે ઝિંક એમાલગમ, મેગ્નેશિયમ એમાલગમ, બરાબર છે. એમાં ઝિંક વધારે હોય, પારો ઓછો હોય, પારો પ્રવાહી છે ને ઝિંક ઘન છે એટલે એ ઘન દ્રાવણ બનાવે, ઝિંક એમાલગમ, મેગ્નેશિયમ એમાલગમ. એની પ્રોબ્લેમ પારામાંથી બનાવેલો ઝિંક એમાલગમ અથવા તો પારામાંથી બનાવેલો મેગ્નેશિયમ એમાલગમ. ચાલો નેક્સ્ટ, પ્રવાહી પ્રવાહી ભેગું થાય તો દોસ્તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો દ્રાવણ કેવું બને, પ્રવાહી. સિમ્પલી બે પ્રવાહી મિશ્ર કયા થાય, ધ્રુવીય ધ્રુવીય. સમજી લો કે પાણીમાં આલ્કોહોલ ઉમેરો, યસ, આલ્કોહોલિક વોટર, પાણી અને આલ્કોહોલનું મિશ્રણ, પાણી અને આલ્કોહોલનું મિશ્રણ, એક સમાંગ મિશ્રણ બને એને પ્રવાહી દ્રાવણ કહેવાય. પ્રવાહી અને વાયુ તો દ્રાવણ કેવા પ્રકારનું બનશે દોસ્તો, વધુ પ્રમાણ વાયુનું હોય તો દ્રાવણ વાયુ જ બને ને, વધુ પ્રમાણ વાયુનું હોય તો દ્રાવણ કેવું બને, વાયુ. પ્રવાહી ઓછું, વાયુ વધારે, સમાંગ મિશ્રણ તો આમાં લેવાય ભેજવાળી હવા. ભેજમાં પ્રવાહી ઓછું હોય ને હવા વધારે હોય, ભેજ વાળી હવા, ખબર પડે છે. ચલો ત્રણ વખત ઘન દ્રાવ્ય લીધા, ત્રણ વખત પ્રવાહી દ્રાવ્ય લીધા, હવે ત્રણ વખત આપણે વાયુ દ્રાવ્ય લઈએ, અને અહીંયા એક વખત ઘન દ્રાવક, પ્રવાહી દ્રાવક અને વાયુ દ્રાવક લઈએ. દ્રાવ્ય વાયુ હોય, દ્રાવક ઘન હોય, એટલે વધુ જથ્થો ઘનનો છે, ઓછો જથ્થો વાયુનો છે, તો દ્રાવણ કેવું મળે, ઘન મળે. દોસ્તો દ્રાવણ કેવું મળે, ઘન મળે. આમાં કોઈ પણ અધિશોષણ ઘટના લખાય ભાઈ, કોઈ પણ અધિશોષણ ઘટના લખી શકો તમે. હાઇડ્રોજન વાયુનું નિકલની સપાટી ઉપર અધિશોષણ, અથવા તો હાઇડ્રોજન વાયુનું પેલાડિયમની સપાટી ઉપર અધિશોષણ, હાઇડ્રોજન વાયુનું પેલાડિયમ ધાતુની સપાટી પર અધિશોષણ, એટલે પેલેડિયમ વધારે હશે ને હાઇડ્રોજન વાયુ ઓછો હશે, એટલે ઘન. ઓવરઓલ દ્રાવણ કેવું થશે, ઘન દેખાશે તો તમને ઘન જ ને, પેલેડિયમ ધાતુ ઉપર હાઇડ્રોજન વાયુ આવતો હશે તો તમને હાઇડ્રોજન દેખાશે નહીં, કોણ દેખાશે, પેલેડિયમ. એટલે કહેવાનો મતલબ એવો છે તમને દ્રાવણ કેવું દેખાશે, ઘન પડી. અને કપૂરનું ઉદ્ધ્વપાતન થતું હોય તો કપૂર ઘન છે, હવા વાયુ છે, તો તમને દેખાશે વાયુ, હવા દેખાશે, એટલે એ વાયુ દ્રાવણ હોય. ચાલો વાયુ પ્રવાહી વધુ હોય, પ્રવાહી વધુ હોય તો દ્રાવણ કેવું બને, પ્રવાહી. ને પ્રવાહીમાં વાયુ નાખો કોઈ પણ, CO2નું જલીય દ્રાવણ, સોડા વોટર, CO2નું જલીય દ્રાવણ અથવા તો સોડા વોટર, સોડા વોટર. અને વાયુ વાયુ મિશ્ર થાય તો બને વાયુ દ્રાવણ. કયું દ્રાવણ, વાયુ દ્રાવણ. અને વાયુ દ્રાવણમાં તો મિશ્ર વાયુઓ છે જ, બધા સમાંગ મિશ્રણ જ બનાવવાના છે. વાતાવરણમાં N2 અને H2 અથવા તો N2 અને O2નું મિશ્રણ, એની પ્રોબ્લેમ કમ્પ્લીટલી ખબર પડી. તો દોસ્તો દ્રાવ્ય અને દ્રાવકની ભૌતિક અવસ્થાના આધારે દ્રાવણના આમ જો તો 9 પ્રકારે વર્ગીકરણ થાય. એમાં દ્રાવણની ભૌતિક અવસ્થાનો આધાર કોના ઉપર છે, દ્રાવકની ભૌતિક અવસ્થા પર છે. દ્રાવક ઘન હોય તો દ્રાવણ ઘન જ બને, દ્રાવક પ્રવાહી હોય તો દ્રાવણ પ્રવાહી બને, દ્રાવક વાયુ હોય તો દ્રાવણ વાયુ જ બને,
ओके तो आ एमसीक्यू में पूछाय के नीचेनामांथी घन द्रव्य घन द्रावक धरावतु द्रावण गयू छे अने चार एक्जाम्पल आप्या होय तो तमारी प्रमाणे पसंदगी करवानी। नीचेनामांथी वायु द्रव्य अने प्रवाही द्रावक धरावतु द्रावण गयू छे तो ई प्रमाणे तमारे लोकोने तमारो तुक्को लगाड़वानो। ओके बोलो कई प्रॉब्लम? चलो बेटा लई लो।